હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો આપણે અત્યાર સુધીમાં ક્લોઝર પ્રોપર્ટી કોને કહેવાય, કોમ્યુટેટિવ પ્રોપર્ટી કોને કહેવાય, એ જ રીતે એસોસિએટિવ, એક્ઝિસ્ટન્સ ઓફ આઇડેન્ટિટી અને એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ માટેની ડેફિનેશન અને એના એક્ઝામ્પલ જોયા હતા. એ પછી આપણે એલ્જિબ્રિક સ્ટ્રક્ચર જી સ્ટાર એના જે ટાઈપ્સ છે એ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયા હતા, જેમાં 4 ટાઈપ્સ છે ટોટલ. ફર્સ્ટ છે એ કોશી ગ્રુપ એટલે કે ગ્રુપોઇડ, સેકન્ડ છે એ સેમી ગ્રુપ, થર્ડ છે એ મોનોઇડ અને ફોર્થ છે એ ગ્રુપ. તો આ 4 ટાઈપ છે એ આપણે લાસ્ટ લેક્ચરમાં વિથ એક્ઝામ્પલ જોયા. તો આજે આપણે જે ગ્રુપ છે એની ડેફિનેશન અને એનું એક્ઝામ્પલ છે આપણે જોવાના છે. તો ગ્રુપની ડેફિનેશન અને એક્ઝામ્પલ જોઈએ એ પહેલા મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો અથવા હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ પ્રેસ કરો કે જેથી આ ચેનલ પર આવનારા નવા કોન્ટેન્ટની નોટિફિકેશન દ્વારા તમને જાણકારી મળતી રહે. અને જો મિત્રો તમને ચેનલનો અને વિડીયોનો કન્ટેન્ટ સારો લાગે તો ચેનલને લાઇક કરો અને એવા મિત્રો સાથે પણ શેર કરો કે જેમને એ ઉપયોગી થઈ શકે. તો શરૂ કરીએ ગ્રુપની ડેફિનેશન. તો પહેલા આપણે ડેફિનેશન જે લાસ્ટ લેક્ચરમાં ચાલી છે એ રિવાઇઝ કરી દઈએ અને એના પછી આપણે એક્ઝામ્પલ જોશું. તો ડેફિનેશન ઓફ ગ્રુપ: let G be any non-empty set and star from G cross G to G be any function. Then algebraic structure G star is called group under binary operation star if it satisfies following properties. તો ગ્રુપ છે એ કોને કહેવાશે? જી સ્ટાર એલ્જિબ્રિક સ્ટ્રક્ચર ને. એમાં જી શું છે? કોઈક નોન એમ્પ્ટી સેટ, અને સ્ટાર શું છે? જી ક્રોસ જી ટુ જી નું કોઈક ફંક્શન છે. અને જો જે કન્ડિશન લખું છું એ સેટિસ્ફાઈ થાય કોની માટે? સ્ટાર ફંક્શન માટે, તો જી સ્ટાર એલ્જિબ્રિક સ્ટ્રક્ચર છે ને ગ્રુપ કહેવાશે. તો કઈ કઈ કન્ડિશન આવશે જે આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ હતી ઈ જ. પહેલી કઈ છે? ક્લોઝર. તો ક્લોઝર માટે કન્ડિશન શું? એ સ્ટાર બી બિલોંગ્સ ટુ જી કોની માટે? ફોર એવરી એ બી બિલોંગ્સ ટુ જી. સેકન્ડ કન્ડિશન શું હતી? એસોસિએટિવિટી. તેની માટે કન્ડિશન શું? એ સ્ટાર બી સ્ટાર સી ઇઝ ઇક્વલ ટુ એ સ્ટાર બી સ્ટાર સી કોની માટે? ફોર એવરી એ બી સી બિલોંગ્સ ટુ જી. થર્ડ કન્ડિશન એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી. એની માટે ડેફિનેશનમાં શું હતું? ફોર એવરી એ બિલોંગ્સ ટુ જી there exists an element E belongs to G such that A star E is equal to A is equal to E star A, where E is an identity element of G. અને ચોથી કન્ડિશન ગ્રુપ માટે existence of inverse. એની માટે કન્ડિશન શું હતી? For any A belongs to G there exists an element A dash belongs to G such that A star A dash equal to E equal to A dash star A, where E is an identity element of G and A dash is inverse element of A in G. બરાબર? તો આ જે છે એ ગ્રુપની કન્ડિશન છે
અને ગ્રુપની કન્ડિશન માટે ગ્રુપ જે એલ્જિબ્રિક સ્ટ્રક્ચર છે જી સ્ટાર એ 4 કન્ડિશન સેટિસ્ફાય કરતો હોવું જોઈએ. કઈ કઈ? ક્લોઝર, એસોસિએટિવ, એક્ઝિસ્ટન્સ ઓફ આઇડેન્ટિટી અને એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ. તો આ ચારે ચાર કન્ડિશન કોઈક એલ્જિબ્રિક સ્ટ્રક્ચર જી સ્ટાર માટે ફોલો થાય તો એને શું કહેશું? એ જે જી સ્ટાર એલ્જિબ્રિક સ્ટ્રક્ચર છે એ શું છે? ગ્રુપ છે. અને એક રિમાર્ક લખું છું, if G star is a group and A star B is equal to B star A for every AB belongs to G, then G star is called abelian group. એટલે કે કોઈ G star છે એ ગ્રુપ ફોર્મ કરે અને એ એક્સ્ટ્રા એક કન્ડિશન ફોલો કરે, કઈ? કોમ્યુટેટિવની. એટલે એ ગ્રુપ છે એ જો કોમ્યુટેટિવ પ્રોપર્ટી સેટિસ્ફાય કરે તો એ ગ્રુપને શું કહેશું આપણે? એબિલિયન ગ્રુપ કહેશું. તો હવે જોઈએ એક ગ્રુપનો એક્ઝામ્પલ. લાસ્ટ ટાઈમ આપણે જે ગ્રુપ માટે એક્ઝામ્પલ જોયું હતું એ હતું ઝેડ સ્ટાર વેર સ્ટાર ઇઝ ઇક્વલ ટુ પ્લસ જોયું હતું, બરાબર. આ વખતે થોડોક એવો કોમન એક્ઝામ્પલ નથી લેતો, થોડોક ડિફરન્ટ એક્ઝામ્પલ લઉં છું. એક્ઝામ્પલ: prove that G multiplication forms a abelian group where G is equal to x belongs to complex number such that x raised to 4 minus 1 is equal to 0. તો આપણે આની માટે પ્રૂવ કરવાનું છે કે G મલ્ટિપ્લિકેશન છે એ એબિલિયન ગ્રુપ થાય. કોની માટે? તો કે એવા x છે, G શું છે? એવા x કે જે આ ઇક્વેશનનું સોલ્યુશન મળે. તો x raised to 4 minus 1, x raised to 4 minus 1 એટલે એના ટોટલ 4 રૂટ્સ મળશે. અને કયા કયા રૂટ્સ મળશે તો એ પહેલા જોઈએ અને એના પરથી આપણે G જનરેટ કરીએ. તો x raised to 4 minus 1 equal to 0 લો, આના પરથી થશે x raised to 4 is equal to 1, આના પરથી થશે x square is equal to plus minus 1, આના પરથી થશે x square is equal to 1, x square equal to minus 1, આના પરથી કન્ડિશન મળી x is equal to plus minus 1, અહીંયા મળશે x is equal to plus minus i, કારણ કે અહીંયા i square ની વેલ્યુ શું થાય? -1 થશે. તો મને g સેટ શું મળ્યો? g is equal to 1 minus 1 plus i minus i. તો આ 4 એલિમેન્ટ મળે છે અને મારે બાઇનરી ઓપરેશન છે મલ્ટિપ્લિકેશન ગિવન છે. હવે આપણે પ્રૂવ કરવાનું છે કે આ જે છે સેટ એ શું છે? ગ્રુપ ફોર્મ કરે છે. એની માટે હું એક ક્લોઝર માટે એક ટેબલ જનરેટ કરું છું, બરોબર. તો અહીંયા જે છે એ રિલેશન લખું છું. રિલેશન શું છે આપણી પાસે? મલ્ટિપ્લિકેશન. કઈ કઈ વેલ્યુ છે? 1 -1 i minus i. અહીંયા પણ એ જ રીતે લખું છું 1 -1 i minus i. હવે શું કરું છું? આ જે કોમન આવશે એલિમેન્ટ એનું મલ્ટિપ્લિકેશન આવશે. અહીંયાથી આ રીતે ફોલો કરું તો 1 નું મલ્ટિપ્લિકેશન 1 સાથે 1, 1 નું -1 સાથે -1, i સાથે i, minus i સાથે -1 નું મલ્ટિપ્લિકેશન 1 સાથે -1, -1 નું -1 સાથે 1, અહીંયા આવશે -i અને અહીંયા આવશે i. હવે i નું મલ્ટિપ્લિકેશન કરીએ તો અહીંયા i -i into i એટલે i સ્ક્વેર ની વેલ્યુ -1, અહીંયા i into માઇનસ એટલે -i² ની વેલ્યુ શું થઈ જશે? 1, બરાબર. તો અહીંયા એ જ રીતે i નું i સાથે મલ્ટિપ્લિકેશન એટલે 1 અને અહીંયા શું આવશે? -1, બરાબર. તો આ જે છે એ આપણે ક્લોઝર પ્રોપર્ટી માટે જોયું. કઈ રીતે જોયું? તો જો હવે પેલા પ્રોપર્ટીઝ પ્રૂવ કરતા જઈએ. ફર્સ્ટ પ્રોપર્ટી માટે ગ્રુપ માટે શું પ્રૂવ કરવું પડશે? ક્લોઝર. ક્લોઝર માટે શું? તો કે a સ્ટાર b છે એ g માં આવવું જોઈએ.
કોની માટે? તો કે બધા જ એલિમેન્ટ એ બી છે એ જી ના હોય ત્યારે. તો જો આ એલિમેન્ટ જી ના છે આ બધા, અને આ પણ જી ના છે, તો એ બધા માટે જ્યારે હું મલ્ટિપ્લિકેશન એપ્લાય કરું એકબીજા સાથે, તો જો આ જે આન્સર મળે છે, બરોબર, આ બધા આન્સર મળે છે, હા, આ બધા આન્સર છે એ મને જી ના જ એલિમેન્ટ મળે છે, કારણ કે 1 -1 i માઇનસ i. તો આ બધા જ એલિમેન્ટ જી ના છે, તો આ ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય થઈ ગઈ. એટલે કે કોઈ પણ આમાંથી જી નો એલિમેન્ટ લ્યો અને જી ઉપર બાઇનરી ઓપરેશન એપ્લાય કરો તો એ હંમેશા શું થશે? જી ની અંદર જ આવશે. તો બાય ટેબલ a star b belongs to g for every ab belongs to g. અને g શું છે? સ્ટાર અહીંયા શું છે? મલ્ટિપ્લિકેશન. હવે એસોસિએટિવ માટે, તો સેકન્ડ કન્ડિશન ફોર એસોસિએટિવ, તેની માટે હું કોઈ પણ નંબર લઈ લઉં છું. ટેક 1 i minus i, 1 star i star minus i is equal to 1 star i star minus i. આ અહીંયા છે, માઇનસ i અહીંયા છે. શું આન્સર આવે છે? 1. તો આનો આન્સર આવશે 1. અને 1 star i star minus i is equal to 1 star i એટલે i અને સ્ટાર માઇનસ i. તો આનો પણ આન્સર શું છે? 1. તો જો આ ઇક્વલ છે તો એસોસિએટિવ છે એ હોલ્ડ થાય છે. થર્ડ કન્ડિશન શું છે? એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી. તો એની માટે શું થવું જોઈએ? કન્ડિશન શું હતી કે એ બિલોંગ્સ ટુ જી લઉં તો મને કોઈક એલિમેન્ટ ઈ એવો મળવો જોઈએ જી માં કે સદ્ય શું થાય? એ સ્ટાર ઈ ઇક્વલ ટુ ઈ સ્ટાર એ. તો એ ટેબલ ઉપરથી જોઈએ. જો આ જે વેલ્યુ લઉં છું એનું આમાંથી કોની સાથે મલ્ટિપ્લિકેશન એવું કરવું કે આન્સર મને ઈનો ઈ જ એલિમેન્ટ મળે. તો જો 1 નું 1 સાથે એલિમેન્ટ કરું તો મને 1 મળે છે, બરોબર. પછી -1, અહીંયા -1 ક્યારે આવે છે? 1 આગળ જ. i નું એલિમેન્ટ i ક્યારે આવે છે? 1 આગળ. અને -i નું એલિમેન્ટ -i ક્યારે આવે છે? 1 આગળ. તો 1 છે એ શું થઈ જાય? આઈડેન્ટિટી એલિમેન્ટ, બરોબર. તો બાય ટેબલ a star 1 is equal to a is equal to 1 star a for every a belongs to g. Therefore 1 is an identity element of g. બરોબર. હવે ફોર્થ શું જોવાનું છે? એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ. એ પણ જોઈએ. હું ટેબલ પરથી કરાવી દઉં છું. તો 1 સાથે હું કયો એલિમેન્ટ મલ્ટીપ્લાય કરું કે આન્સર મને આઈડેન્ટિટી એલિમેન્ટ અહીંયા શું છે? 1 મળે. તો 1 ક્યારે આવે છે? તો જો 1 સાથે હું 1 એલિમેન્ટ મલ્ટીપ્લાય કરું ત્યારે જ મને આન્સર 1 મળે છે. તો 1 છે એ શું થઈ જાય? ઇનવર્સ એલિમેન્ટ. ફોર a is equal to 1 belongs to g, that implies a dash is equal to શું મળે છે? 1 belongs to g. શું કામ? તો અહીંયા હું રીઝન પણ લખતો જાઉં છું. 1 star 1 is equal to 1 મળે છે. આ એલિમેન્ટ એ લીધો, આ શું લીધો? એનો ઇનવર્સ. તો મને આન્સર શું મળવો જોઈએ? આઈડેન્ટિટી. એટલે 1 નો ઇનવર્સ શું થઈ જાય? 1. હવે બીજા માટે જુઓ, -1 સાથે હું શું એલિમેન્ટ મલ્ટીપ્લાય કરું કે આન્સર મને 1 મળે? તો આ ટેબલ પરથી જો અહીંયા 1 આવે છે, તો વેલ્યુ કઈ થઈ? -1. તો -1 સાથે શું મલ્ટીપ્લાય કરું તો મને આન્સર 1 મળશે? તો -1. for a equal to -1 belongs to g, that implied a dash is equal to -1 belongs to g. શું કામ? તો એનું રીઝન પણ લખીએ. -1 star -1 is equal to શું મળે છે? 1. આ એનો ઇનવર્સ અને આ શું થઈ ગયો? એનો આઈડેન્ટિટી એલિમેન્ટ, બરોબર. હવે થર્ડ એલિમેન્ટ કયો લેવાનો? i. તો i સાથે હું શું મલ્ટીપ્લાય કરું કે આન્સર 1 આવે છે? જુઓ તો અહીંયા i નથી આવતો, અહીંયા આવે છે, બરોબર. તો શું મલ્ટીપ્લાય કર્યું આપણે? -i. તો i નો ઇનવર્સ એલિમેન્ટ શું થઈ ગયો? -i. તો for a is equal to -1 belongs to g, that implies a dash is equal to અહીંયા શું આવશે? i belongs to g. રીઝન લખો. રીઝન શું આવશે? i અને -i ઉપર હું જ્યારે મલ્ટિપ્લિકેશન એપ્લાય કરું એટલે કે બાઇનરી ઓપરેશન એપ્લાય કરું તો આન્સર એ મળે છે.
આઈડેન્ટિટી એલિમેન્ટ મળે છે. તો આ એ છે, આ શું થઈ ગયો એ ડેશ, આ આઈડેન્ટિટી. હવે એ જ રીતે લાસ્ટ લખી લઉં છું, ફોર a equal to minus I belongs to G, that implies a dash is equal to I belongs to G. એના પરથી શું થશે, માઇનસ આઈ સ્ટાર આઈ ઇઝ ઇક્વલ ટુ ઈ. આ શું હતું એ, આ એ ડેશ અને આ આઈડેન્ટિટી, અને આઈડેન્ટિટી અહીંયા એલિમેન્ટ શું મળશે 1. બરોબર. તો જો આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ આખા ગ્રુપ માટે ઇક્વલ મળ્યો, ગ્રુપના બધા જ એલિમેન્ટ માટે સેમ મળ્યો. બરોબર. અને જ્યારે ઇન્વર્સ એલિમેન્ટ છે એ જે એલિમેન્ટ લ્યો છો એની ઉપર ડિપેન્ડ કરે, જો એ બધા માટે અલગ અલગ મળશે. તો આ હતું ગ્રુપનું એક્ઝામ્પલ. બરોબર. હવે આમાં ગ્રુપમાં કેટલા એલિમેન્ટ છે, 4. 4 એટલે ફાઇનાઇટ નંબર થયા. તો જો કોઈ પણ ગ્રુપ ફોર્મ કરે અને એ ગ્રુપના સેટની અંદર જો ફાઇનાઇટ એલિમેન્ટ હોય તો એને ફાઇનાઇટ ગ્રુપ કહેવાશે. remark, if G star is a group and G has finite elements, then G star is called finite group. તો કે જે G star છે એલ્જિબ્રિક સ્ટ્રક્ચર ગ્રુપ બનાવશે એમાં G ના એલિમેન્ટ જેટલા હશે ફાઇનાઇટ હોય તો એને શું કહેવાશે, ફાઇનાઇટ ગ્રુપ કહેવાશે. તો આ તો ગ્રુપ ફાઇનાઇટ ગ્રુપનો એક્ઝામ્પલ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું કે કોઈક G માં હું ઇન્ફાઇનાઇટ એલિમેન્ટ લઉં તો એ ગ્રુપ ફોર્મ કરે કે નહીં. તો એવો એક એક્ઝામ્પલ જોશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.